હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું લસણની ચટણી. જો તમારી ચટણીમાં ફૂંક ચડી જતી હોય, કાળી પડી જતી હોય કે લાંબા સમયે સ્વાદ બદલી જતો હોય, તો આજે બધા જ પ્રશ્નોનું સોલ્યુશન તમારી સાથે લાવેલી છું. વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ. એક વખત બનાવી અને 2 થી 3 મહિના સુધી સ્ટોર કરી શકાય તેવી તીખી અને ચટપટી લસણની ચટણી. તીખી અને ચટપટી લસણની ચટણી બનાવવા માટે અહીંયા મેં 20 થી 25 આ રીતે લસણની કળી લીધેલી છે. મોટી સાઇઝની કળી છે એટલે 20 થી 25 લીધી છે. વજનમાં જોઈએ તો 50 ગ્રામ છે. લસણની કળી આપણે મિક્સર જારમાં લઈ લેશું. આજે લસણની ચટણી એક અલગ રીતે બનાવવાની છે. આ રીતે ચટણી બનાવી લેશો ને તો તમારે શાકની પણ જરૂર નહીં પડે, એટલી સ્વાદિષ્ટ આ ચટણી તૈયાર થશે. હવે લસણની સાથે જ મેં થોડા આદુના ટુકડા લીધા છે, એ પણ મિક્સર જારમાં ઉમેરી દઈશું. અને એની સાથે એક લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું. આદુ, મરચાં અને લસણ એકદમ સરસ પીસાઈ જાય એ માટે આપણે થોડું મીઠું ઉમેરી દઈશું અને ત્રણેય સામગ્રીને સરસ પીસી લેશું. ત્રણેય સામગ્રી સરસ પીસી લીધી છે અને આ રીતની સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. ચટણી બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તો અહીંયા એક મોટો ચમચો જેટલું તેલ લીધેલું છે. આ ચટણી તમે 2 મહિના સુધી સ્ટોર કરો ને તો પણ ખરાબ ના થાય એ માટે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય ને એટલે અડધી ચમચી હિંગ ઉમેરશું. હિંગની ફ્લેવર આ ચટણીમાં બહુ સરસ આવે છે એટલે થોડી આગળ પડતી ઉમેરવાની. અને એની સાથે જ 12 થી 15 મીઠા લીમડાના પાન આ રીતે બારીક સમારી લીધા છે, એ પણ ઉમેરી દઈશું. અહીંયા બધી જ સામગ્રી સરસ કકડી ગઈ છે તો આપણે જે આદુ, મરચાં, લસણની પેસ્ટ કરીને રાખેલી છે ને એ કડાઈમાં ઉમેરી દઈશું અને બધું જ સરસ મિક્સ કરી લેશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. ઘણા લોકો લસણ સાથે લાલ મરચું મિક્સ કરી ચટણી બનાવી અને પછી આ રીતે ચટણી તૈયાર કરે છે, પણ એ રીતે કરવાથી લાલ મરચું પાવડર કાળો પડી જશે. લસણ પહેલાં તેલમાં કકડાવી લેવાથી લસણનો કાચો સ્વાદ જતો રહેશે અને પાછળથી તમે લાલ મરચું પાવડર ઉમેરશો ને એટલે ચટણી તમારી એકદમ સરસ લાલ ચટક તૈયાર થશે. હવે આપણું લસણ તેલમાં કકડે ત્યાં સુધીમાં આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. તો એક બાઉલ લીધું છે. બાઉલમાં આપણે 4 મોટી ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરશું. તમારે જો વધારે ચટણી તીખી જોતી હોય ને તો તમે રેગ્યુલર મરચું પણ ઉમેરી શકો છો. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠાનું પ્રમાણ પણ થોડું વધારે રાખવાનું જેથી ચટણી તમારી લાંબા સમય સુધી ખરાબ ના થાય. હવે મસાલા સાથે આપણે થોડું પાણી ઉમેરી દઈશું અને બધું જ સરસ મિક્સ કરી લેશું. આ રીતે પાણી સાથે મસાલા મિક્સ કરી દેશો ને એટલે મસાલા થોડા ફૂલી જશે અને ચટણી એકદમ મસ્ત તૈયાર થશે. તૈયાર કરેલી મસાલા પેસ્ટ 2 થી 3 મિનિટ સુધી સાઈડ પર રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણું લસણ પણ સરસ કકડી જાય. લસણમાંથી બધું જ તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી આ લસણને આપણે તેલમાં કકડાવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકોની એવી કમેન્ટ હોય છે કે લસણની ચટણી બનાવી અને રાખીએ ને તો 5 થી 7 દિવસમાં ચટણીમાં ફૂગ ચડવા માંડે. પણ આજે સ્ટેપ બાય સ્ટેપ હું બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં જણાવતી રહીશ. આ રીતે ચટણી બનાવી અને તમે 2 મહિના સુધી સાચવીને રાખશો ને તો પણ તમારી ચટણીમાં નહીં ફૂગ ચડે કે નહીં ચટણીનો કલર ચેન્જ થાય. થોડી વારમાં જ તમે જોઈ શકો છો કે બધું જ તેલ છૂટું પડવા માંડ્યું છે. આપણે જે મસાલો તૈયાર કરીને રાખેલો ને એને 2 મિનિટ થઈ ગઈ છે તો તૈયાર કરેલો મસાલો કડાઈમાં ઉમેરી દેશું. બાઉલમાં થોડો મસાલો ચોટેલો છે ને એમાં પણ પાણી ઉમેરી અને આ રીતે બધું જ મિક્સ કરી અને એ મસાલાવાળું પાણી આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને મસાલો આપણે લસણની પેસ્ટ સાથે સારી રીતે સાંતળી લેશું. તો અહીંયા મસાલા પેસ્ટ આપણે લસણ સાથે સરસ મિક્સ કરી લીધી છે. આ ચટણી બનાવવામાં ગેસની ફ્લેમ બિલકુલ વધારવાની નથી. એકદમ ધીમા ગેસે આ ચટણી તૈયાર કરવાની છે જેનાથી ચટણીનો કલર એકદમ સરસ લાલ ચટક જળવાઈ રહેશે. 1 થી 1.5 મિનિટ સુધી આ ચટણીને સરસ સાંતળી લીધી છે. ચટણીમાં ઉમેરેલું બધું જ પાણી બળી જવું જોઈએ. અહીંયા તમે જુઓ, આ રીતે આપણે ચટણી ભેગી કરીએ ને તો ભેગી થાય છે. મીન્સ કે ચટણીમાં રહેલું બધું જ પાણી બળી ગયું છે અને તેલ બધું છૂટું પડી ગયું છે. હવે આ ચટણીને સ્ટોર કરવા માટે આપણે 2 મોટા લીંબુનો રસ ઉમેરશું.
લીંબુનો રસ છે ને એ ચટણીમાં પ્રિઝર્વેટિવનું કામ કરશે, એટલે લીંબુનો રસ ઉમેરશો ને તો તમારી ચટણી લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. જો તમારે આ ચટણીને ઇન્સ્ટન્ટ ખાવી હોય તો દહીં ઉમેરી શકો છો, એનાથી પણ સરસ સ્વાદ આવશે. પણ સ્ટોર કરવી હોય તો લીંબુના રસનો જ ઉપયોગ કરવાનો. હવે આ ચટણીને આપણે ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે 1 ચમચી ખાંડ ઉમેરશું. ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે. થોડી ખાંડ ઉમેરવાથી ચટણીનો સ્વાદ એકદમ મસ્ત આવે છે. તો લીંબુનો રસ પણ આપણે ચટણી સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ચટણીમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે. આ રીતે ભેગું કરવા છતાં પણ તેલ ઉપર ને ઉપર જ રહે છે. આવી બધી જ નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખીને જો તમે આ ચટણી બનાવશો ને તો લાંબા સમય સુધી ચટણીનો કલર કે સ્વાદમાં બિલકુલ ફરક નહીં પડે અને તમે પૂરેપૂરી ચટણી એન્જોય કરી શકશો. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર થયેલી ચટણી સર્વ કરશું. તો ચટણી તો સર્વ કરી દીધી છે ફ્રેન્ડ્સ, પણ ગરમ ગરમ રોટલી સાથે ખાવાની મજા પણ લઈએ. તો અત્યારે આ ચટણી મેં એક એરટાઇટ કન્ટેનરમાં ભરી દીધી છે. ચટણીને ઢાંકણ ઢાંકી અને ફ્રીજમાં તમે 2 થી 3 મહિના સુધી સ્ટોર કરશો ને તો પણ ચટણીમાં નહીં ફૂગ ચડે કે નહીં ચટણીનો કલર ચેન્જ થાય. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી ટિપ્સ સાથે બનેલી લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય એવી લસણની ચટણીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.